નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે ફેંકી બનાવીશું. તો આપણે એક બાઉલ લઈ તેમાં આપણે ફેંકીનો લોટ બાંધીશું. તો મેં 1 વાટકી મેંદો લીધો છે, 1 વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી તેલ નાખીશું. બધું બરાબર મિક્સ કરી ને આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે રોટલીનો હોય એવો બાંધવો. હવે આપણે ઉપરથી થોડું તેલ નાખી લોટને મસળી લેવો. આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે આપણે વેજીટેબલ્સ મસાલો મિક્સ કરી દઈશું. 1 વાટકી કોબી લીધી છે, 1 વાટકી કેપ્સિકમ, 1 વાટકી ગાજર અને 1 લીલી ડુંગળી. હવે આપણે તેમાં ફેંકીનો મસાલો નાખી દઈશું અને 1 લીંબુનો રસ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે પહેલા રોટલી બનાવી લઈશું. તો આપણી લોટી ગરમ થઈ ગઈ છે, તો આપણે તેમાં કાચી પાકી રોટલી શેકી લઈશું. હવે આપણે બીજી રોટલી બનાવી લઈશું. આ રીતે કપડા વડેથી દબાવી અને રોટલી શેકી લેવી. આ રીતે રોટલી શેકવી, બહુ શેકવા દેવી નહીં. એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે બીજી રોટલી બનાવી લઈએ. હવે આપણે ફેંકીનો મસાલો તૈયાર કરી લઈશું. કઢાઈ મૂકી તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1/2 ચમચી હિંગ નાખી દઈશું, લીલું લસણ, હળદર નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. એક ચમચી આદું ખમણેલું નાખીશું, 1 ચમચી લીલ મરચાંની પેસ્ટ. બધું નાખી બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં બાફેલા બટેકા નાખી દઈશું. મેં અહીંયા 2 નાના મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું. 1 ચમચી ફેંકી મસાલો નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી બધું બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે બટેકાનો માવો તૈયાર કરવાનો છે. હવે ગેસ બંધ કરી દઈશું. હવે ઠરી જાય એટલે આપણે તેમાંથી રોલ બનાવી દેવાના છે. આ રીતે આપણે રોલ બનાવી લેવાના છે 2. આ કડાઈમાં આપણે થોડું બટર નાખી અને રોલ શેકી લઈશું. જો રોલ શેકાઈ ગયા છે. હવે આપણે રોટલીની લોટી મૂકી તેમાં આપણે રોટલી શેકી લઈશું બટર નાખી. ઉપરથી થોડું બટર નાખી અને આખી રોટલીમાં સોપડી દેવું. રોટલીને કડક બહુ નથી કરવાની. આ રીતે આપણે ઢીલી ઢીલી શેકી લઈશું. આપણે એક પ્લેટમાં લઈ લેવું. આ જ રીતે આપણે બીજી રોટલી શેકી લઈશું. આ રીતે આપણે રોટલી લઈ તેની ઉપર સોસ લગાવી દઈશું. તેની ઉપર આ બનાવેલો મસાલો મૂકી દઈશું. તેની ઉપર આપણે વેજીટેબલ્સ નાખી દઈશું. હવે આપણે ઉપરથી ચીઝ નાખી દઈશું. હવે આપણે તેના રોલ વાળી લઈશું. આ જ રીતે આપણે બીજી ફેંકી બનાવી લઈશું. તેની ઉપર આપણે સોસ લગાવી દઈશું. આની ઉપર આપણે પણ રોલ મૂકી દઈશું. વેજીટેબલ્સ નાખી દઈશું. તેની ઉપર આપણે ચીઝ નાખી દઈશું. તેનો પણ રોલ વાળી દઈશું. તો મિત્રો તૈયાર છે આપણી ફેંકી.